नमस्कार विद्यार्थी मित्रों, तो लास्ट लेक्चर में अंदर स्वाध्याय 13.3 ये कंप्लीट करे और आज ये स्वाध्याय 13.4 अभ्यास करे। तो विद्यार्थी मित्रों, स्वाध्याय 13.4 अभ्यास करते पहला माहिती समझी ले। तो विद्यार्थी मित्रों, अत्यारे मारा हाथ में एक गोल है, बराबर मारा हाथ में शू अत्यारे बोल अने गोल कही सकते। विद्यार्थी मित्रों, जेम के क्रिकेट नो बोल, वॉलीबॉल, फूटबॉल, दरेक नु शू कही सकते, गोल कही सकते। गोलक एटले गोळो, बराबर। गोलक एटले शू? तो मानी लो के अत्यारे बोल छे, अत्यारे गोलक कही सकते। तो बोल जोवाथी तमने अत्यारे आवो आकार देखाय, बराबर। आनी धारो के आकृति दोरवी होय तो आवी रीतनी आकृति देखाय छे, बोर्ड पर दोरेली रही एवी रीतनी आकृति देखाशे। तो तमारे शुं करवानुं अत्यारे समजवा माटे, आ एक गोलक जे रह्यो, एक शू आप दड़ो आप दीजिए, रेडी। हवे गोलक नी व्याख्या, तो अवकाश में निश्चित बिंदु थी, अवकाश में अत्यारे निश्चित बिंदु कयो पी, निश्चित बिंदु थी निश्चित धन अंतरे आवेला बिंदुओ थी, एटले के अवकाश में निश्चित बिंदु थी निश्चित अंतरे आवेल बिंदुओथी बनती त्रिपरिमाणीय घन आकृति ने गोलक कहेवाय। अवकाश एटले एक प्रकारनी जग्या। तो निश्चित बिंदु थी आपणे पी ने निश्चित बिंदु कही दईए, बराबर। थी धन अंतरे आवेला बिंदु, बराबर। आ पर आ सर्कल जो भाग जे देखे ने पर असंख्य बिंदुओ आवे। तो आ थई गोलक नी व्याख्या। हवे निश्चित बिंदु ने गोलक नु केंद्र कहेवाय। एक गोलक, बराबर, वन निश्चित बिंदु अत्यारे धारो के पी। तो निश्चित बिंदु नु शू कहेवाय? गोलक नु केंद्र कही शकाय। केंद्र तरीके शू आपेलू? पी आपेलू। निश्चित अंतर जे रिवा पी थी ए सुधी एनो शू कहेवाय? गोलक नी त्रिज्या कहेवामां आवे। त्रिज्या ने केना वडे दर्शावाय? आर वडे। तो आ थई गोलक नी वात। હવે મારા હાથમાં જે ગોલક રહ્યો છે, બોલ, એની વક્ર સપાટી તમને દેખાય બહારની સાઈડ, વક્ર સપાટી આખી। પણ વિદ્યાર્થી મિત્રો, એમ બીજું કહ્યું, આ બોલ જે રહ્યો, બરાબર, અંદરથી કેવો હશે? પોલો હશે, ખાલી હશે ભાગ અંદર, બરાબર। આપણે ક્રિકેટ નો બોલ જોઈએ, અંદરથી કેવો? પોલો, ખાલી ભાગ હોય। તો ક્રિકેટ નો બોલ જે રહ્યો એની વક્ર સપાટી, અથવા કોઈ ગોલક હોય એની વક્ર સપાટી જે રહે, ગોલક ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ શોધો, સૂત્ર 4πr2। સૂત્ર કેવી રીતે બને છે હું સમજાવીશ, યાદ રાખજો। ગોલક અથવા ગોળાની વક્ર સપાટી નું ક્ષેત્રફળ કેટલે? 4πr2 એની વક્ર સપાટી। અર્ધગોળક માની લો કે આ ગોળના 2% ભાગ કરી દો તો આવો આકાર દેખાય, વાટકી નો। પણ કમ્પ્લીટ આવો આકાર ન દેખાય, થોડોક અલગ, બરાબર, ખાલી સમજવા માટે। કોઈ ગોલક હોય ને 2% ભાગ કરી દઈએ તો અંદરથી આવો ભાગ દેખાશે, બરાબર। અર્ધગોલક ની વક્ર સપાટી જે રહે, અર્ધગોલક બની ગઈ ની વક્ર સપાટી, અંદર ની કે બહાર ની, આ વક્ર સપાટી જે રહે, અર્ધગોલક ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર 2πr2। ફરી
अर्ध गोलक ने वक्र सपाट ना क्षेत्रफल के लिए 2 पाई आर स्क्वायर। आपकी गोलक ने वक्र सपाट ने मुके तो शू आवे 4 पाई आर स्क्वायर। 4 पाई आर स्क्वायर ना अर्धा कर ना पण तो बे सखा भाग दे गया तो 9 ने 10 નું સૂત્ર હવે 11 અર્ધગોળકની કુલ સપાટી અર્ધગોળક દેવીની કુલ સપાટી કુલ સપાટી લગાઈ એક વક્ર સપાટી આવે અને ઉપર ઢાંકવામાં આવે ઉપર ઢાંકવી હોય કે વસ્તુ બરાબર આ સપાટી જે રહી ઉપરની ને ઢાંકવા માટે શેની જરૂર પડે સર્કલની જરૂર પડે આ રીતે परंतु विद्यार्थी मित्रों सर्कल जो बने बराबर इनी धार आ धार अर्धगोलक की आ धार बराबर और आ सर्कल नी धार ऊपर दंड बेसती आवी जवी जोई तो अर्धगोलक नी कुल सपाटी नु क्षेत्रफळ केटले एक कई सपाटी वक्र सपाटी नु अर्धगोलक नी वक्र सपाटी नु क्षेत्रफळ एटले 2 पाई आर स्क्वायर ऊपर सर्कल जो जो भाग बने आम राखी दे तो पाई बनी जाए बराबर तो आनु क्षेत्रफळ शू आवशे ढांकवा माटे जे सपाटी जोईए एनो आकार सर्कल जो बने ए बधुं सूत्र याद हशे सर्कल नुं क्षेत्रफळ के एटले पाई आर नो स्क्वेर आ बंने ने प्लस कर नाखी तो केटलो जवाब आवे 3 पाई आर नो स्क्वेर तो विद्यार्थी मित्रों आ त्रण सूत्रनो उपयोग करी अने स्वाध्याय 13.4 ना दाखला समझवाना थशे। हवे विद्यार्थी मित्रों प्रश्न थाय के गोलकनी वक्र सपाटीनुं क्षेत्रफळ जे रह्युं नो सूत्र शुं आवे 4 पाई आर स्क्वायर केवी रीते आवे हुं समजावुं तमने तो एनी पहेला आटली वस्तु तमारे फेरनी अंदर लखवानी थशे अने अगाउ केटला सूत्रनो अभ्यास कर्यो 1-8 9 10 અને 11 ક્રમાંકથી બરાબર હવે જો વિદ્યાર્થી મિત્રો આ સૂત્ર કેવી રીતે આવે 4 પાઈ આર તો અત્યારે મેં એક આકૃતિ જે રહ્યા શરૂઆતમાં જે દેખાય એક ગોલ હતો રહ્યો બરાબર ક્રિકેટનો એક ગોલ બરાબર अंदर थी केवो छे खाली छे पोल तो मान लिए कि अत्यारे आ क्रिकेट नो एक बोल बराबर तो आ बोल ने शू करवानो तमारे एनी वक्र सपाटी जे रहे एना ऊपर दोरी वीटवानी बराबर पण केवी रीते वीटवानी दोरी आखी वक्र सपाटी जे रहे ए ढंकाई रही जोई बराबर એમાં એક પ્રશ્ન છે સાહેબ આમાં દોરી તો કેવી રીતે વીટવું તો બુકમાં લખેલું તમારે શું કરવું જોઈએ આધાર લેવો જોઈએ એટલે કે આની કોઈ રીતે સીલી ઉપયોગ કરવાનો બરાબર કે જ્યાં જરૂર પડે ત્યાં સીલી આવી રીતે અંદર પેક કરવાનું બરાબર હવે આખા ગોળ ઉપર દોરી વીટવાની પણ દોરી એવી રીતે વીટવાની કે વક્ર સપાટી તમને જે દેખાય આ બોલ એનો એક એક ભાગ બાકી રહેવો જોઈએ શું કરવાનું પ્રથમ કામ આખા ગોળ ઉપર દોરી વીટવાની એ દોરી વીટાઈ જાય એટલે એ દોરીને તમારે ફરીથી રિટર્ન લઈ જવાની ખોલી નાખવાની બરાબર દોરી જે વીટેલી હોય અને ફરીથી ખોલી નાખવાની હવે શું કરવાનું તમારે આ ગોલક જે રહ્યો એનો વેટ માપવાનો બરાબર હવે એના માટે એક પ્રકારનું સાધન આવે બરાબર એટલે આવી રીતે ગોલક હોય આ ગોલક બરાબર એક પ્રકારનું એવું સાધન આવે એની મદદથી આને આનો વ્યાસ માપી શકે એના પરથી ત્રિજ્યા માપી શકે
बराबर अब ये साधन दिया रही होगी मदद थी आ गोला नो व्यास मापी ले आना डी ना अर्धा करिए ले त्रिज्या वो साधन ही हुआ तेरे नथी आपके पास है पर अज्ञात बार साइंस पर तेरे फिजिक्स ना प्रैक्टिकल में काबिल हो साधन बराबर अब ये साधन ऊपर स्केल नीचे हम माप लगते लावर को दस करवाओ बराबर सेंटीमीटर में अथवा मीटर આવી રીતે પકડવાનો ના એક પ્રકારની એના ઉપર અંકો દર્શાવેલા છે બરાબર એની મદદથી એ માપ લઈ લેવાનો તો માની લો કે ગોળકનો વ્યાસ જો રહ્યો આઠ સેન્ટીમીટર થાય તો ત્રિજ્યા કેટલી થાય ચાર સેન્ટીમીટર હવે ગોળક ઉપરથી દોરી તમે જે લઈ લીધી હોય બરાબર વીટેલી દોરી તમે જે લઈ લીધી હોય તો તમારે શું કરવાનું આવી રીતે ચાર સર્કલ દોરવાના ગમે દેવાને આ ગોળકની ત્રિજ્યા જો ચાર સેન્ટીમીટર હોય તો ચાર સર્કલ તમે જો દોરો એ દરેકની ત્રિજ્યા કેટલી ચાર સેન્ટીમીટર ગોળકની ત્રિજ્યા ધારો કે પાંચ સેન્ટીમીટર હોય તો ચાર સર્કલ તમે જે દોરો એની ત્રિજ્યા કેટલી પાંચ સેન્ટીમીટર હોવી જોઈએ પણ સમજવા માટે અત્યારે મેં માની લો કે ગોળકની ત્રિજ્યા જો ચાર સેન્ટીમીટર હોય આવી રીતે ચાર સર્કલ દોરવા કેટલા ચાર અને ત્રિજ્યા કેટલી ગોળક જેટલી હોવી જોઈએ હવે બોર્ડ ઉપર જે દોરી વીટેલી તમે એની મદદથી આવી રીતે ચાર સર્કલનો પ્રદેશ દોર્યો એને ઢાંકી શકે ગોળક ઉપર દોરી જે હતી એની મદદથી આવી રીતે ચાર સર્કલ જે રહ્યા એનો પ્રદેશ ઢાંકી શકે કેવી રીતે બરાબર આવી રીતે આ સર્કલ જે રહ્યો એનો પ્રદેશ ઢાંકી શકે એનો અર્થ એવો થાય કે ગોલક માટે જેટલી દોરીનો ઉપયોગ થયો હતો કરેલો એટલો જ ઉપયોગ આ ચાર સર્કલને ઢાંકવા માટે એટલી દોરીની જરૂર પડે પણ બંનેમાં શું એક વસ્તુ સરખી ગોલકની ત્રિજ્યા જો ચાર સેન્ટીમીટર હોય તો પહેલું સર્કલ બીજું ત્રીજું અને ચોથું આ ચારેની ત્રિજ્યા ગોલક જેટલી હોવી જોઈએ બરાબર આવી રીતે પહેલું પછી બીજું ત્રીજું અને ચોથું તો હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે કે સર્કલ જે રહ્યું આ બરાબર અને ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર એટલે પાય આર નો સ્ક્વેર આનું કેટલું થાય પાય આર નો સ્ક્વેર ત્રીજા સર્કલનું એ પાય આર નો સ્ક્વેર ચોથાનું એ પાય આર નો સ્ક્વેર રેડી તો પાઈ આર નો સ્ક્વેર પ્લસ પાઈ આર નો સ્ક્વેર પ્લસ પાઈ આર નો સ્ક્વેર પ્લસ પાઈ આર નો સ્ક્વેર આ બધાને પ્લસ કરી નાખીએ તો કેટલો જવાબ આવે ફોર પાઈ આર નો સ્ક્વેર એટલે વિદ્યાર્થી મિત્રો આ એક એક્ટિવિટીના ભાગ સ્વરૂપે બુકમાં આપેલું રેડી શોર્ટકટમાં કહીએ તો ગોળકની વક્ર સપાટી માટે જેટલી દોરીની જરૂર પડી હતી ઢાંકવા માટે ગોળકની વક્ર સપાટી એટલી જ દોરીની મદદથી આવી રીતે ચાર સર્કલ જે રહ્યા એનો પ્રદેશ ઢાંકી શકે પણ ખાસ એક વસ્તુ શું યાદ રાખવાની ગોળકની જે ત્રિજ્યા હોય એટલા સેન્ટીમીટરના ચાર સર્કલ દોરવા જોઈએ ઓછો થશે બાકી નો થાય એટલે આ સૂત્ર રહી ગયું ગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે ફોર પાય આર સ્ક્વેર અર્ધ ગોળકની વક્ર સપાટીનું કહેતો ટુ પાય આર સ્ક્વેર અને અર્ધ ગોળકની કુલ સપાટી એટલે સમજે ઉપર ઢાંકવા માટે સર્કલ જો ભાગ બને એનું પાય આર નો સ્ક્વેર અને વક્ર સપાટીનું ટુ પાય આર સ્ક્વેર બંનેને પ્લસ કરીએ થ્રી પાય આર નો સ્ક્વેર
હવે આજે ગોલકનો અભ્યાસ કરીશું અને સ્વાધ્યાય 13.4 હવે જો વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 13.4 નો પ્રશ્ન 1 આપેલ ત્રિજ્યા પરથી ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો હવે ગોલકની ત્રિજ્યા આપી દીધી બરાબર એનો પહેલો દાખલો સમજીએ તો પ્રશ્ન ખાસ ઉપર જોજો સૂચના શું આપેલી આ 10.5 સેમી શું આપેલું ગોલકની ત્રિજ્યા આપેલી અહીં ગોલક માટે આ કેટલો આપેલો 10.5 સેમી કઈ વસ્તુ કીધી ગોલકની વક્ર સપાટી કીધી તો સૂત્ર લખીએ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ફોર પાઈ આર સ્ક્વેર ફોર એમને રાખીએ પાઈ ની જગ્યાએ કિંમત મૂકવાની બરાબર કેટલા 22/7 આર નો સ્ક્વેર એટલે ત્રિજ્યા કેટલી આપેલી 10.5 સૂત્રમાં જોજો આર નો સ્ક્વેર આપેલો એટલે ત્રિજ્યા કેટલી 10.5 લખી શકાય બે વચ્ચે કઈ નિશાની ગુણાકાર ની નિશાની કરો આવું લખાય 10.5 કિલો વખત બે શું કામ સ્ક્વેર ઓવર હવે 4 એમએમ રાખીએ 22/7 એમએમ રાખીએ 10.5 હતા પોઈન્ટ દૂર કરી નાખીએ તો શું લખાય 105/10 એ જ રીતે 10.5 બીજી વાર જતા એમાં પોઈન્ટ દૂર કરીએ એટલે 105/10 લખી શકાય હવે 105 બરાબર એનો સેના વડે ભાગાકાર કરવાનો 7 વડે વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે 105 એટલે 15 નો ઘડિયો જો આવડતો હોય તો 15 7 કેટલા થાય 105 થાય એટલે આ 7 ઉડી ગયા હવે એ જ મુજબ 10 જે રહ્યા તો 5 × 10 લખી શકાય કેટલા 5 × 2 10 તો જોજો 2 × 2 4 એટલે 2 આવશે 5 જે રહ્યા એ 5 × 3 કેટલા 15 રેડી ફરીથી એ જ રીતે 10 એટલે 5 × 2 10 લખી શકાય આ બે ઉભી એ જ રીતે 105 એટલે 15 × 7 કેટલા 105 ગોલકની વક્ર સપાટી ક્ષેત્રફળ એટલે 4πr² 4 એમએમ પાઈ ની જગ્યાએ કેટલા મૂકવાના 22/7 આર ની જગ્યાએ કેટલા 10.5 મૂકવાના એનો સ્ક્વેર કરો હવે સાદુરૂપ આપીએ બરાબર વિદ્યાર્થી મિત્રો તો જ્યાં સુધી સાદુરૂપ આપી શકે ત્યાં સુધી આપવાનું બરાબર હવે જો કેટલા વધશે 22 વધે 22 ત્યારબાદ કેટલા વધે 3 × 3 = 9 તો 3 × 3 કેટલા 9 અને 9 × 7 કેટલા 63 થાય હવે આનો સાદુરૂપ આપી દઈએ વિદ્યાર્થી મિત્રો 22 નો શેનાયો ગુણાકાર 63 થાય આપો સાદુરૂપ
तो 1386 सेंटीमीटर स्क्वायर आंसर। रेडी। तो गोलक ने वक्र सपाटी दे रहे क्षेत्रफल कितना आ जाए 1386 सेंटीमीटर स्क्वायर। चलो पूरो बीजो और तीजो प्रश्न एक नो बीजो और तीजो तुम्हारी रीते होमवर्क के अंदर कंप्लीट करवा बीजो और तीजो बराबर आज सूत्र आवशे एमां आज जग्याए किंमत मूकवानी छे सादो रूप आपजो तमारी रीते बराबर। प्रश्न बीजो आपेल व्यास परथी गोलकनी वक्र सपाटीनो क्षेत्रफळ शोध। तो एमां पहेलो प्रश्न जोईए गोलक माटे पहेलो प्रश्न जे रह्यो एमां 14 सेंटीमीटर शुं आपी दीधो गोलकनो व्यास आपी दीधो। व्यास परथी त्रिज्या केटली थाय अर्धी थाय 14 ना अर्धा केटला थाय 7 सेंटीमीटर। શું કીધું ગોલક ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ શોધવાનું કીધું તો ગોલક ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ બરાબર 4πr² 4 એમને પાઈ ની જગ્યાએ 22 અપોન 7 મૂકીએ આર નો સ્ક્વેર એટલે 7 નો સ્ક્વેર આવે 4 એમએમ 22 અપોન 7 એમએમ 7 નો સ્ક્વેર હોવાથી એ સ્ક્વેર કરી શકે 7 નો સ્ક્વેર બરાબર અને 7 નો સ્ક્વેર નો કરીએ તો 7 કેટલો થાય 5 આ 7 આ 7 ડી ગયા બરાબર। હવે 4 ને 7 નો ગુણાકાર કરી નાખી તો 4 અને 22 નો કરી શોર્ટ ટર્મ માં કહો તો 4 22 અને 7 આ ત્રણેય સંખ્યાઓનો ગુણાકાર કરી નાખી એટલે જવાબ આવે 90 નો કરીએ તો 4 અને 7 નો ગુણાકાર કરીએ એટલે કેટલા થાય 28 થશે એને ગુણ્યા કેટલા 22 28 નો શેને ગુણાકાર 22 થશે તો કેટલો જવાબ આવશે 616 સેન્ટીમીટર સ્ક્વેર। એકમ લખવાનો માપ જો ત્રિજ્યાનું માપ સેમીમાં હોય તો સેમી સ્ક્વેર લખવાનું ત્રિજ્યાનું માપ મીટરમાં હોય તો મીટર સ્ક્વેર લખવાનું। તો પ્રશ્ન બીજાનો પહેલો થઈ ગયો પ્રશ્ન બીજાનો બીજો અને ત્રીજો આ બંને પ્રશ્ન છેની અંદર હોમવર્કની અંદર કમ્પ્લીટ કરવાના છે બરાબર આ બંને પ્રશ્ન સૂત્ર આ જ આવશે અને શું આપેલો ડી આપી દીધો એના પરથી ત્રિજ્યા એ જ રીતે 3.5 સેન્ટીમીટર વ્યાસ આપી દીધો એના પરથી ત્રિજ્યા નક્કી કરવાનો જે જવાબ આવે ત્રિજ્યા એ કિંમત અહીં સૂત્રમાં મૂકવાની આગની જગ્યાએ અને સાદું રૂપ આપવાનું થશે। તો ફરીથી એકવાર કહી દો પ્રશ્ન એક જે રહ્યો એમાં 3 પ્રશ્ન આપેલો પહેલો પ્રશ્ન મેં કરાવેલો બીજો ને ત્રીજો હોમવર્ક ની એ જ રીતે પ્રશ્ન બીજો જે રહ્યો એમાં 3 પ્રશ્ન આપે પહેલો મેં કરાવી દીધો બીજો અને ત્રીજો હોમવર્ક ની અંદર કમ્પ્લીટ કરો। હવે ત્રીજો પ્રશ્ન જોઈએ સ્વધ્ય 13.4 જો પ્રશ્ન ત્રીજો 10 સેમી ત્રિજ્યા હોય તેવા અર્ધ ગોળાનું કુલ પૃષ્ઠફળ શોધો તો જાબની અંદર લખવાનું અર્ધ ગોળા માટે ત્રિજ્યા કેટલી આપેલી 10 સેમી પાઈ બરાબર રકમ લખેલો 3.14 લેવાના થશે। હવે સૂત્ર કયું આવશે અર્ધ ગોળાની અથવા અર્ધ ગોળાનું
फूल पृष्ठफल बराबर सूत्र शु थ्री पाई आर नो स्क्वेर थ्री एम राखी पाई जगह किंमत मूकी त्रण पॉइंट चौदह मूकी दी आर स्क्वेर तो त्रिज्या के लिए दस आप दस नो स्क्वेर त्रण एम ने त्रण पॉइंट चौदह जो है पॉइंट दूर कर ना तो ओपन में के सौ दस नो स्क्वेर के सौ थे तो उड़ी जैसे सौ सौ त्रण सौ ने चौदह नो शनि गुणाकार त्रन नहीं आए तो नौ सौ ने बेतालीस सेंटीमीटर स्क्वेर तो अर्ध गोलक नी कुल सपाट अथवा अर्ध गोलक नो कुल पृष्ठफल के नौ सौ ने बेतालीस सेंटीमीटर स्क्वेर आ प्रश्न तीजो શું કીધું તો રકમમાં અર્ધ ગોલક નું કુલ પૃષ્ઠફળ કીધું અર્ધ ગોલક જે બને એ પેક હોવો જોઈએ એટલે વક્ર સપાટી ને ટુ પાય આર સ્ક્વેર અને ઉપર ઢાંકવા માટે એટલે પાય આર સ્ક્વેર થ્રી પાય આર સ્ક્વેર સૂત્ર સૂત્ર લખવાની માં કિંમત મૂકી સાતું પાપીએ એટલે નવસો ને બેતાલીસ સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવશે તો ત્રીજો થઈ ગયો હવે ચોથો પ્રશ્ન જોઈએ હવે જો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ચોથો એમાં એક બલૂન એટલે ફુગ્ગો આપેલો હવે એક ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી તેની ત્રિજ્યા સાત સેમી થી વધીને કેટલે થાય ચૌદ સેન્ટીમીટર થાય આ બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધ એટલે વિદ્યાર્થી મિત્રો આવી રીતે ફુગ્ગો જે રહ્યો એમાં શરૂઆતમાં હવા હતી ત્યારે એની ત્રિજ્યા કેટલી હતી સાત સેમી હવે ફુગ્ગો જે રહ્યો એની અંદર હવા ભરવાથી એની ત્રિજ્યામાં શું થઈ જાય વધારો થઈ જાય એટલે ચૌદ સેન્ટીમીટર થાય ફુગ્ગો એક જ બરાબર એક ફુગ્ગાની અંદર હવા ભરે તો ત્રિજ્યા કેટલી હતી સાત સેન્ટીમીટર અને ત્યારબાદ એની અંદર જો હવા ભરવામાં આવે તો ત્રિજ્યામાં શું થઈ ગયો વધારો અને ત્રિજ્યા કેટલી થઈ ગઈ સાત સેમી થી વધીને ચૌદ સેન્ટીમીટર થઈ તો આ બંને પરિસ્થિતિમાં એટલે કે હવા ભર્યા પહેલા નવા ભર્યા પછી જ્યારે ફૂકો ની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવા તો હવા ભર્યા પહેલા ની ત્રિજ્યા કેટલી હતી સાત સેમી ત્યારબાદ એની અંદર હવા ભરવાથી ત્રિજ્યા કેટલી થઈ ગઈ ચૌદ સેન્ટીમીટર બંનેનો ગુણોત્તર શોધવાનો હવા ભર્યા પહેલા ફુગ્ગાની અંદર હવા ભર્યા પહેલા ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું બરાબર બલૂન કેવો હોય ગોલક જેવો તો એના માટે થાય એકને ત્રિજ્યા આર કહી દઈ અને બીજાને ત્રિજ્યા આર કેપિટલ આર કહી છે તો હવા ભર્યા પહેલા ફુગ્ગો જે હતો ને વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે ફોર પાય આર નો સ્ક્વેર વેરી લાંબ આ વક્ર સપાટી ત્યારે એની ત્રિજ્યા કેટલી હતી સાત સેન્ટીમીટર હવા ભરવાથી ત્રિજ્યામાં વધારો થઈ જાય પણ ગોળક જ રહે છે બરાબર તો હવા તમે ભરી દો અંદર ત્યારે પછી એની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું આવે ફોર પાય આર નો સ્ક્વેર જ આવે પણ કેપિટલ આર લખીશ ફોર પાય ઉડી ગયા આર નો સ્ક્વેર
એટલે 7 નો સ્ક્વેર આવશે કેપિટલ આર નો સ્ક્વેર એટલે 14 નો સ્ક્વેર આવે સ્ક્વેર કરવા કરતા 7 એટલે પર લખવાના 2 વખત એ જ રીતે 14 એટલે પર લખી શકાય 2 વખત 7 રૂપ આપીએ તો 7 દો 14 7 સાત ઉડી ગયા એ જ રીતે 14 એટલે 7 દો 7 સાત ઉડી ગયા તો અંશમાં 1 વધે 2 દો 4 ગુણોત્તર કેટલો આવશે 1:4 કેટલો આવે 1:4 આવશે બરાબર આ દાખલો તમારે શેની અંદર કમ્પ્લીટ કરવાનું ફેર બુકની અંદર રેડી હવે પાંચમો પ્રશ્ન જોઈએ જો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પાંચમો જે રહ્યો માં વાટકાની અંદરનો વ્યાસ કેટલો આપી દીધો 10.5 છે તો સમજવા માટે એક માની લો કે આ વાટકો જે રહ્યો અથવા વાટકી આ વાટકી જે રહી એનો અંદરનો વ્યાસ કેટલો આપી દીધો 10.5 છે અને અર્ધ ગોળા તો પ્રશ્ન સમજીએ તાંબાના અર્ધ ગોળાકાર વાટકીની અંદરનો વ્યાસ કેટલો કીધો 10.5 છે ત્યારબાદ એની અંદરની સપાટી જે રહે એને કલાઈ કરવાની કીધેલી કલાઈ કરવાની ક્યારેક કલાઈ શબ્દ વાપરી શકે ક્યારેક અંદરની સપાટીને રંગવાની વાત આવે કલર કરવાની તો આવી રીતે એક વાટકી જે રહે અર્ધ ગોળાકાર અંદરનો વ્યાસ આપી દીધો બરાબર 10.5 છે અંદરના ભાગમાં કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય છે નક્કી કરો રકમમાં એક ભૂલ આપેલી વિદ્યાર્થી મિત્રો અહીં ખાલી સેમી લખેલા પાઠ્ય પુસ્તકની રકમમાં થોડીક ભૂલ આપેલી ખાલી સેમી નથી સેમીનો સ્ક્વેર તો એક આ ભૂલ સુધારી લેજો સેમી જગ્યાએ શું લખવાનું સેમીનો સ્ક્વેર આવી રીતે વાટકી જે રહી અર્ધ ગોળાકાર એને આકૃતિ દોરીએ વાટકી જે રહી એનો વ્યાસ કેટલો આપી દીધો 10.5 એટલે આમ આપો અહીંથી ચાલુ કરી અહીં સુધી ચલો એના ઉપરથી ત્રિજ્યા નક્કી થઈ શકે તો શરૂઆત કરીએ તાંબાના અર્ધ ગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ બરાબર 10.5 સેમી આના પરથી ત્રિજ્યા કેટલી થાય 10.5 ના શું કરો છો મારે અડધા કરવા જોઈએ 10.5 ને કેટલા વડે ભાગવાના ના 2 વડે ભાગાકાર કરવો નથી હવે જો વિદ્યાર્થી મિત્રો આ 10.5 જે છે એમાં પોઈન્ટ દૂર કરી નાખો એટલે 105 અપોન કેટલા 10 આવશે અને 200 ગુણાકારની અંદર ગુણાકારની અંદર કેટલા લખીશું 2 લખીશું બરાબર ફરીથી વાટકી જે રહી અર્ધ ગોળાકાર એનો અંદરનો વ્યાસ શું આપી દીધો 10.5 છે તો ત્રિજ્યા કેટલી થાય 10.5 સેમીના 10.5 સેમી જેટલા એટલે કે 10.5 ના અડધા કરવા જોઈએ ખૂણ મકીલા લખે મેં 2 લખે હવે શું કરે કે 10.5 છે તેમાં પોઈન્ટ દૂર કરી નાખું એટલે 10 લખી શકાય 2 ને
105 अपन के लाता है 20 सेमी त्रिज्यो अब कई सूत्र आवे अर्ध गोलाकार वाटकी नो अंदर नो व्यास तमने आप दीजो एना पर त्रिज्या नक्की थई गई तो सूत्र शू लख्यो अर्ध गोलाकार वाटकानी अंदरनी वक्र सपाटी नु क्षेत्रफल बराबर टू पाई आर स्क्वायर बात की दे बराबर खाली वक्र सपाटी जैसे बराबर ऊपर तुल्ली तो टू एम एम राखी पाई जगह जो वस्तु किंमत आप न हो पाई बराबर उल्लेख करेल न हो किलो लेवा 2250 में कई विधेलू नहीं 2250 लई लीजिए आर नो स्क्वेर 105/20 એટલે વખત લખીશું 2 શું કામ સ્ક્વેર ઓવર હવે આનું સાદ રૂપ આપી દઈએ વિદ્યાર્થી મિત્રો 105 એટલે 15 નો 7 ની સાથે ગુણાકાર કરીએ એટલે 15 સીધા કેટલા થાય 105 થાય આ સાત ઉડી ગયા રેડી હવે એ જ રીતે આમાં કરીએ 20 એટલે 10 2 20 આ બે ઉડી ગયા રેડી 10 એમને લેવાયું 20 એટલે 10 2 20 થાય તો આ બે એના 22 11 2 22 બે ઉડી ગયા શું વધશે 11 15 અને 105 અપૂર્ણમાં કેટલા વધે 100 આપો સાદુરૂપ હવે તમારી રીતે શું જવાબ આવશે 17,525 આવો 11 15 અને 105 ગુણાકાર કરી નાખી એટલે કેટલો આવે 17,525 અપૂર્ણમાં કેટલા 100 બે પૂર્ણ કાઢી નાખીએ 173.25 સેમી સ્ક્વેર આટલો જવાબ હવે ખર્ચ તમારે રીતે નક્કી કરવાનો બરાબર આવડે ને ત્રિરાશિ નક્કી કે 100 સેન્ટીમીટર સ્ક્વેર ના આટલા રૂપિયા તો 173.25 સેન્ટીમીટર સ્ક્વેર ના કેટલા થાય ખર્ચ તમારી રીતે નક્કી કરજો બરાબર ખાલી લખી દઉં સાદું રૂપ તમારી રીતે આપવાનું રેડી આનું સાદું રૂપ તમારી રીતે આપી દેજો બરાબર ત્રિરાશિ મેં લખી દીધી જવાબ શું આવશે ખર્ચ રૂપિયામાં તો પાંચમો દાખલો અહીં કમ્પ્લીટ થઈ ગયો હવે ત્યાર પછીનો દાખલો જોઈએ તો રકમ ઉપરથી આવું લખી શકાય કે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું આવશે 4πr² રેડી અને ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આપી દીધું 154 સેન્ટીમીટર સ્ક્વેર લખાઈ ગયું હવે 4mm રાખીએ પાઈ ની જગ્યાએ 22/7 મૂકી દઈએ r² એમને લેવા દઈએ શું કામ ત્રિજ્યા નક્કી કરવા મૂકી દે હવે
थोड़क विचारी कि आर स्क्वेर नहीं करिए पहला बराबर एना पर थी आर आवशे त्रिज्या केटली थाय तो फरीथी गोलक ने वक्र सपाटी नो क्षेत्रफळ केटलो आपी दीधो 154 सेंटीमीटर छे એટલે લખાઈ ગયું 4 પાઈ આર સ્ક્વેર એમાં 4 એમ ને પાઈ ની જગ્યાએ 22/7 આર નો સ્ક્વેર એમ હવે વિચાર કરો તમે 7 જે રહ્યા 22/7 એમાં 7 ક્યાં હોય જાય 154 ની સાથે ગુણાકારમાં આવતા રહેશે લઈ ગયો હવે 4 22 અને આર નો સ્ક્વેર એમ ને રાખીએ आर स्क्वेर ने करता बनावी आर नो स्क्वेर ने करता बनावी तो आर स्क्वेर साथे जे गुणाकार में आपेलो होय ये सेम ले जावन भागाकार ની અંદર બરાબર બાકી નું 154 અને 7 વચ્ચે ગુણાકાર ની નિશાની નો અંશ માં રાખી હવે આર નો સ્ક્વેર હવે 154 એટલે 22 કરતા કેટલા થાય 154 થશે તો 22 ઉડી ગયા આર સ્ક્વેર બરાબર 7 કેટલી વખત વધે 2 વખત વચ્ચે કઈ નિશાની ગુણાકાર તો 7 નો 7 ને ગુણાકાર કરીએ એટલે 49 આવશે 9.4 એમ સ્ક્વેર હોવાથી આર નો સ્ક્વેર આપેલો સ્ક્વેર ઘર ના આપે તો સામે નું પશ્ચિમ આવી જાય રૂટ માં આવતું જાય આર સ્ક્વેર ઘર નાખી તો સામે નું પશ્ચિમ આવી જાય રૂટ માં આવી જાય એટલે અહીંથી શું કરવાનું આર સ્ક્વેર ઘડી લીધું શું કા તો કે આર સ્ક્વેર આપેલો હતો એમાં સ્ક્વેર ઘર નાખો તો સામે નું પદ રૂટ માં આવતું રહેશે વિચાર કરો 49 ને 2 સંખ્યા નું રૂટ 7 4 એટલે 2 7 ભાગ્યા 2 એટલે 3.5 સેમી ત્રિજ્યા કેટલી આવશે 3.5 સેમી આવે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલ એના પરથી ત્રિજ્યા નક્કી થઈ કેટલા આવશે 3.5 સેમી તો આ દાખલો ફેર બુકની અંદર કમ્પ્લીટ કરો હવે જો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 7 ની અંદર રકમ ની અંદર બે વસ્તુનો ઉલ્લેખ કરેલો એક ચંદ્ર ને પૃથ્વી બરાબર તો માની લો કે આ ચંદ્ર બરાબર અને આ પૃથ્વી બંને ગોલક બને આ ચંદ્ર ના પૃથ્વી રેડી હવે શું કીધું જો ચંદ્ર નો વ્યાસ જે રહ્યો એ પૃથ્વી ના વ્યાસ કરતા કેટલો કીધો આશરે ચોથા ભાગ જેટલો પૃથ્વી નો જે વ્યાસ તમે લો અને ચોથા ભાગ જેટલો ચંદ્ર નો વ્યાસ બને તો આપણે શું કરવું છે ધારવું જોઈએ તો ધારો કે પૃથ્વીનો વ્યાસ x ધારી લઈએ કેટલો ધારીશું x અને સેમીમાં ધારી શકાય અને મીટરમાં ધારી શકાય x ધારી લીધો જો એકમ તમારે જે લખવો સેમી લખીએ ધારો કે બરાબર પૃથ્વીનો વ્યાસ કેટલો થાય x સેમી હવે ચંદ્રનો વ્યાસ કેવો આપી દીધો લો એટલે ચંદ્રનો વ્યાસ જે રહ્યો એ પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો દીધો ચંદ્રનો વ્યાસ કેવો કીધો પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગે પૃથ્વીનો જે વ્યાસ હોય એના ચોથા ભાગ જેટલો
तो पृथ्वी व्यास शू धारेलो एक्स चौथो भाग एक्स अपॉन फोर सेम रेडी शोर्टकट में कहो तो पृथ्वी नो व्यास तमे जे धारो इना चौथा भाग जेटलो चंद्र नो व्यास थवो जोईए एवं नहीं कि खाली एक्स धारी दे इन जगह फोर एक्स धारी दे पृथ्वी नो व्यास धारो के फोर एक्स धारी लीए तो के मुकवाना पृथ्वी नो व्यास थियो तो ज्यां चार एक्स मुकवाना अपन में चार तो होता फोर एक्स तो जाओ तो ये पृथ्वी ने त्रिज्या के लिए था और पृथ्वी ने व्यास कर लो तो एक सब तो त्रिज्या अर्धे दस एक ना तो एक सब उन टू सेम ही ये जरिये चंद्र में व्यास जो तो एक सब उन फोर आप लो बराबर चंद्र तो चंद्र की त्रिज्या कितनी है तो चंद्र नो जो व्यास तो एक सपन फोर ना अर्धा थी एक सपन फोर ने बे वड़े भागवा जोई तो आनु साधु रूप आपीए तो बे क्या वे जैसे सीने रघुना करना आ चार नी साथे हो एक सपन आठ था કેટલા થાય એક સપોન આઠ થાય ધ્યાનમાં શું લઈશું તો કે પૃથ્વીની ત્રિજ્યા કે તો એક સપોન ટુ સેમી ચંદ્રની ત્રિજ્યા કે તો એક સપોન આઠ સેમી તેમની તેમની એટલે ચંદ્ર અને પૃથ્વી હા ફરીથી તો તેમની તો તેમની એટલે કે ચંદ્ર અને પૃથ્વી ની વક્ર સપાટી જે રહે એના ક્ષેત્રફળ નો ગુણોત્તર શોધવાનો ગુણોત્તર શોધી લઈએ હવે ભૂલ ન પડે એના માટે થઈને પૃથ્વીની ત્રિજ્યા જે હતી આપણે કેપિટલ આર વડે દર્શાવીએ ચંદ્ર ની જે ત્રિજ્યા હતી એને સ્મોલ આર વડે દર્શાવી દઈએ તો ચંદ્ર ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ જે શું આવશે ફોર પાઈ આર નો સ્ક્વેર બરાબર ચંદ્ર ની ત્રિજ્યા શું સ્મોલ આર पृथ्वी ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ કે એટલે 4 પાઈ r નો સ્ક્વેર અહીં માં શું લખી શકાય કેપિટલ r પૃથ્વી ની ત્રિજ્યા માટે કેપિટલ r ચંદ્ર ની ત્રિજ્યા માટે સ્મોલ r બરાબર હવે 4 પાઈ ઉડી જશે હું આ સાઈડ લખીશ બરાબર તો શું બન્યું સ્મોલ આર નો સ્ક્વેર અને કેપિટલ આર નો સ્ક્વેર સ્મોલ આર ની જગ્યાએ કેટલા મૂકવાના વિદ્યાર્થી મિત્રો એક સપોન આઠ ચંદ્ર ની ત્રિજ્યા એટલે કે સ્મોલ આર બરાબર એક સપોન આઠ મૂકી દઈએ એનો સ્ક્વેર એ જ રીતે કેપિટલ આર નો સ્ક્વેર એટલે શું થાય પૃથ્વી ની ત્રિજ્યા એક સપોન ટુ આપેલા એક સપોન ટુ એનો સ્ક્વેર હવે આનો સ્ક્વેર કરી નાખીએ બરાબર અને સ્ક્વેર ન કરીએ તો આવી રીતે લખી શકાય એક્સ એટલે એક્સ નો સ્ક્વેર અને આઠ નો સ્ક્વેર કરો તો આઠ નો સ્ક્વેર કરી શકાય આવું કરી નાખશું કેટલા થશે 64 એ જ રીતે આ એક્સ નો સ્ક્વેર થઈ જાય બે નો સ્ક્વેર કેટલો હવે x નો સ્ક્વેર અપોન 64 એમ નેમ લખીએ ના ભાગાકાર માં હોવાથી ગુણાકાર માં લઈ જઈએ તો શું થઈ જાય વ્યસ્ત થઈ જાય
चार ऊपर आता रहे, एक्स नो स्क्वायर नीचे आता रहे, एक्स स्क्वायर उड़ी गया। हवे 64 એટલે 16 ચોક કેટલા થાય 64 થઈ જશે એટલે 4 ચાર ઉડી ગયા એટલે શું જવાબ આવે 1/16 બરાબર અંશમાં કઈ નો વધે એક તો વધે નીચે કેટલા આવશે 16 એમ એટલે ગુણોત્તર આવી ગયો 0.25 હવે આકૃતિમાં મેં બી થી સી સુધીનું માપ એટલે વાટકાની જાડાઈ થશે કેટલી થશે 0.25 સેમ કેટલી 0.25 સેમ વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા કેટલી 5 છે તો આકૃતિમાં એ થી બી સુધીનું માપ એટલે વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા કેટલી 5 છે તો કઈ વસ્તુ નક્કી કરવાની કીધી વાટકાની બહારની વક્ર સપાટી જે રહે એનું ક્ષેત્રફળ શોધો મારે પેલા શું કરવું જોઈએ વાટકાની બહારની સપાટીની ત્રિજ્યા નક્કી કરવી જોઈએ તો વાટકાની બહારની સપાટીની ત્રિજ્યા બરાબર શું થાય વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા એ થી બી સુધીનું માપ એટલે લખવાનું વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા પ્લસ વાટકાની જાડાઈ વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા કેટલી એટલે કે એ થી બી સુધીનું માપ એટલે 5 સેમી થાય પ્લસ વાટકાની જાડાઈ એટલે બી થી સી સુધીનું માપ એટલે 0.25 બંનેને પ્લસ કરે એટલે 5.25 સેમી આવશે ફરીથી એકવાર આકૃતિમાં એ થી સી સુધીનું માપ એટલે વાટકાની બહારની સપાટીની ત્રિજ્યા થાય વાટકાની બહારની સપાટીની ત્રિજ્યા કેવી રીતે નક્કી કરી તો કે વાટકાની અંદરની સપાટી જે હતી બરાબર વાટકાની અંદરની સપાટીની જે ત્રિજ્યા હતી એમાં શું કરવું જોઈએ વાટકાની જાડાઈ મેળવી જોઈએ તો વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા કેટલી હતી 5 છે એમાં જાડાઈ કેટલી હતી 0.25 છે તો વાટકાની બહારની સપાટીની ત્રિજ્યા કેટલી થાય 5.25 સેમી થાય અર્ધ ગોળાકાર વાટકાની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર સ્વરૂપે 2πr² 2m રાખીએ પાઈ ની જગ્યાએ અહીં કીધેલું નથી 22.7 મૂકી દઈએ આર નો સ્ક્વેર એની જગ્યાએ શું મૂકવાનું 5.25 નો સ્ક્વેર હવે તમારી રીતે સાદરૂપ આપવાનું બરાબર એમ એમ રાખવાના 22.7 એમ ને 5.25 નો સ્ક્વેર લીધો 5.25 કેટલી વખત લખવાના 2 વખત લખવાના રેડી હવે તમારી રીતે આનું સાદરૂપ આપવાનું રહેશે બરાબર વિદ્યાર્થી મિત્રો
जो साधु रूप आपता आवड़ी जाए तो आ दाखला ना जवाब आ जाए। के दाखलो प्रश्न आठ एनो जवाब आ जाए। रेडी? तो आ दाखलो तमारी रीते कम्प्लीट करो। हाँ साधु रूप बाकी रहेवा दीजिए, एक तमारी रीते आपवानुं थशे। जो विद्यार्थी मित्रों प्रश्न नौ स्वधे दे पॉइंट चार प्रश्न रीते आप विद्यार्थी मित्रों एक नड़ाकार अंदर गोलक मुकवा क्यों मुकवा बंद बेसत आव जो नड़ाकार अंदर तेज गोलक मुको ये नड़ाकार सपाटी साथ बंद बेसत आव जो आ गोलक जो रो बराबर आ सपाटी जो रही आ रीते समझवा माटे नड़ाकार ऊंचाई जी थी एटले आ बने भाग ने टच थवी जो बंद बेसती आवी जो एज रीते नड़ाकार नो ऊपरनो भाग जे रह्यो ते आवी रीते आ अने आ सपाटी साथ बंद बेसती आवी जो गोलक ने त्रिज्या शू दीधेली आर दीधेली बराबर। तो त्रण वस्तु शोधवानी एक गोलक नी वक्र सपाटी नु क्षेत्रफळ शोधवानुं दीधेलुं त्यारबाद नळाकार नी वक्र सपाटी नु क्षेत्रफळ शोधवानुं एना ऊपरथी आ त्रीजो प्रश्न। तो अहीं जोवो तमे गोलक माटे त्रिज्या केटली आपी दीधी आर ज आपेली आनो विचार करिए गोलक जे रह्यो एनी त्रिज्या केटली कीधी आर कीधी हवे एनी वक्र सपाटी जे रही एनु क्षेत्रफळ शोधवानुं सूत्र 4πr² હવે વિદ્યાર્થી મિત્રો જો 4mm રહેવા જોઈએ પાઈ ની જગ્યાએ કિંમત એના મૂકવી અને આર નો સ્ક્વેર આર એટલે ત્રિજ્યા શું આપેલી આર જ આપેલી એટલે આર મૂકી શકાય। તો પહેલો પ્રશ્ન જે હતો એમાં ગોલક ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ કેટલું આવશે 4πr² હવે નળાકાર ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ શોધવાનું તો નળાકાર ની વક્ર સપાટી નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવે 2πr h સૂત્ર શું આવશે વિદ્યાર્થી મિત્રો 2πr h અગાઉ આપણે શીખી ગયા બરાબર સ્વધે દેહ પોઈન્ટ હવે વિદ્યાર્થી મિત્રો નળાકાર માટે ત્રિજ્યા કેટલી થશે આર છે કે તમે જોઈ શકો આ માપ જે રહ્યું અહીંથી અહીં સુધીનું માપ એટલે નળાકારની ત્રિજ્યા થાય એનું માપ જે રહ્યું એ નક્કી કરવાનું કે નળાકારની ત્રિજ્યા કેટલી થાય એ આટલી જ થશે ગોલકની જે ત્રિજ્યા હતી એટલી જ ત્રિજ્યા શેની થાય નળાકારની થાય તો નળાકાર માટે ત્રિજ્યા કેટલી આર તો ઊંચાઈ જો ઊંચાઈ કેટલી થશે હું એચ બરાબર તો હવે જો આ માપ જે રહ્યું કે શું દર્શાવે નળાકારની ઊંચાઈ દર્શાવે એચ બરાબર આ માપ તો તમે થોડુંક વિચારો આવી રીતે ગોલક જે રહ્યો એની અંદર આવી રીતે ઊભી લાઈન દોરી દઉં તો આ બિંદુથી અહીં સુધીનું માપ એટલે ત્રિજ્યા થાય એ કેટલું થાય આર જ થશે આ બિંદુથી અહીં સુધીનું માપ એ કેટલું થાય આર થાય ઓ ત્રિજ્યા થાય હવે આ માપ જે રહ્યું આ બિંદુથી ચાલુ કરીને અહીં સુધીનું માપ એ નળાકાર માટે શું દર્શાવે ઊંચાઈ થઈ જાય તો નળાકારની ઊંચાઈ કેટલી થશે આર પ્લસ આર
आर प्लस आर बराबर टू आर है ना। जो एच એટલે કેટલા થશે આર પ્લસ આર એટલે ટુ આર થઈ ગયા। તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે ટુ પાય આર એચ, ટુ એમએમ રાખીએ પાય એમએમ રાખીએ આર એમ, એચ ની જગ્યાએ શું લખવાનું નળાકારની ઊંચાઈ કેટલી થઈ ગઈ ટુ આર, બી આર એમએમ લખીએ। તો આ બે ને આ બે બંનેનો ગુણાકાર કેટલો થશે બે દુ ચાર, પાઈ એમ રાખીએ આર નું આર ની સાથે ગુણાકાર કરી એટલે આર નો સ્ક્વેર। નળાકાર ની વક્ર સપાટી જે હતી એનું ક્ષેત્રફળ કેટલું થાય ફોર પાય આર નો સ્ક્વેર, અને ગોળક ની વક્ર સપાટી નું કેટલું થશે ફોર પાય આર સ્ક્વેર। બંને ના સરખા શું કામ થયા તો કે નળાકાર ની અંદર ગોળક જે રહ્યો એ બંધ બેસતો આવતો હોવાથી। પ્રશ્ન ત્રીજો, પ્રશ્ન ત્રીજા ની અંદર શું કીધું, પ્રશ્ન એક અને પ્રશ્ન બે, એટલે પ્રશ્ન એક અને પ્રશ્ન બે એની અંદર જે વક્ર સપાટીના ક્ષેત્રફળ જે આપણે ગુણોત્તર કીધેલો, તો એક ની અંદર શું આવશે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બીજાની અંદર નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર। ગોલકની વક્ર સપાટીનું કેટલું હતું ફોર પાય આર સ્ક્વેર, નળાકારની વક્ર સપાટીનું શું હતું ફોર પાય આર નો સ્ક્વેર। ફોર પાય આર નો સ્ક્વેર અપોન ફોર પાય આર નો સ્ક્વેર ઉડી જાય પણ કેટલા વધે વન અપોન વન વધે, ગુણોત્તર કેટલો આવશે વન જેમ વન થાય એક જેમ એક, થોડું ન લખવું હોય તો લખી શકાય ગુણોત્તર એક જેમ એક થશે અથવા થાય। આ પ્રશ્ન નવમો કમ્પ્લીટ થઈ ગયો, રેડી। તો આજનું હોમવર્કમાં શું કરવાનું, સ્વાધ્યાય 13.4 ના 1-9 દાખલા કમ્પ્લીટ કરવાના, રકમ લખવાની પહેલા રકમ લખી અને સમજવાની બરાબર તો જ આવડે। તો શું કરવાનું આજનું હોમવર્ક, સ્વાધ્યાય 13.4 ના 1-9 પ્રશ્ન કમ્પ્લીટ કરવાના, એના સિવાય ચેપ્ટર 13 મુ જે રહ્યું એના એક્ઝામ પર 7 થી ચાલુ કરી અને 10 સુધી આટલું હોમવર્ક કમ્પ્લીટ કરો। જે દિવસે સ્વાધ્યાય 13.4 નો વિડિયો મોકલવામાં આવે તે દિવસે સ્વાધ્યાય 13.4 નો 1-9 પ્રશ્ન કરવાનો, પછી બીજા દિવસે એક્ઝામ્પલ 7-10 બરાબર। તો અહીં સુધી રાખીએ, બાકીનો અભ્યાસ આવતા લેક્ચરની અંદર કરીશું।